नमस्कार, आईसीबी न्यूज में आपका स्वागत है। आज की खास खबरों के साथ मैं हूं सोनल। आइए देखते हैं खबरें विस्तार से। भगवान विष्णु के छठे अवतार ऐसे परशुराम जी की जन्म जयंती के अवसर पर आज वडोदरा शहर में भव्य परशुराम यात्रा निकाली गई। डभोई दर्भावती के विधायक और गुजरात ब्रह्म समाज के प्रमुख शैलेश मेहता के द्वारा हर साल परशुराम यात्रा का भव्यता से आयोजन किया जाता है। हर साल की तरह इस साल भी उतनी ही भव्यता से शोभा यात्रा का आयोजन किया गया। वाघोड़िया रोड स्थित सूर्यनगरी गरबा ग्राउंड से इस शोभा यात्रा का प्रारंभ किया गया। शंकराचार्य के प्रिय शिष्य दंडी स्वामी सदानंद सरस्वती, वैष्णवाचार्य वागेश कुमार महोदयश्री और गायत्री उपासक हर्षद बापा जी ने इस शोभा यात्रा को प्रस्थान करवाया। इस पावन अवसर पर गुजरात विधानसभा अध्यक्ष राजेंद्र त्रिवेदी, वडोदरा लोकसभा सीट से भाजपा के प्रत्याशी श्रीमती रंजनबेन भट्ट, प्रदेश भाजपा के उप प्रमुख भार्गव भट्ट, गुजरात कांग्रेस के प्रवक्ता ऋत्विक जोशी समेत के राजनीतिक दिग्गज भी मौजूद रहे थे। इस शोभा यात्रा में विशाल संख्या में ब्राह्मण समुदाय के लोग शामिल हुए थे। 21 बग्गिया, 150 गाड़ियां और बड़ी मात्रा में मोटरसाइकिल पर लोग इस यात्रा में जुड़े थे। इस मौके पर ब्रह्म शक्ति जागृति मंच के गुजरात अध्यक्षा मीना मेहता समेत ब्रह्म शक्ति की बहनें भी शामिल हुई थी। यह शोभा यात्रा शहर के राजमार्गों पर घूमती हुई अहमदाबादी पोल के महादेव मंदिर में महाआरती के बाद सम्पन्न की जाएगी। સહિત ઉત્તરા એટલે ભગવાન પરશુરામજીનો જન્મદિવસ, બ્રાહ્મણો પરશુરામના વંશજ કહેવાય છે અને પરશુરામ ભગવાન એ વિષ્ણુનો છઠ્ઠો અવતાર પણ કહેવાય છે। દેશભરમાં આજે બ્રાહ્મણો દ્વારા પરશુરામનો જન્મદિવસ વિવિધ કાર્યક્રમો દ્વારા ઉજવવામાં આવતો હોય છે। વર્ષોથી વડોદરા શહેરમાં શોભાયાત્રા કાઢીને પરશુરામજીને મહા આરતી કરીને જન્મદિવસ ઉજવવામાં આવે છે। આ વર્ષે પણ આપ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં બ્રાહ્મણો આજે અહીંયા ઉપસ્થિત છે। હજુ તો બ્રાહ્મણો વિવિધ શહેરના વિવિધ વિસ્તારોમાંથી આવી રહ્યા છે। અત્યારે દંડી સ્વામી અહીંયા પધારી ચૂક્યા, વૈષ્ણવાચાર્ય વાગેશ બાવા અહીંયા પધારી ચૂક્યા, હર્ષદ બાબા પધારી ચૂક્યા છે, કબીર સંપ્રદાયના ગુરુ પણ આવી ગયા છે, જ્યોતિનાથ પણ આવી ગયા છે અને બ્રાહ્મણો પણ આવી રહ્યા છે। એક અનેરો ઉત્સાહ છે પોતાના આરાધ્ય દેવ ભગવાન પરશુરામનો જન્મદિવસ હોય ત્યારે જે ઉત્સાહ હોવો જોઈએ એવો, એનાથી પણ અનેરો ઉત્સાહ છે। સાથે જ અત્યારે બ્રહ્મ સમાજની સાથે અન્ય સમાજના યુવાનો પણ જોડાઈ રહ્યા છે અને આ શોભાયાત્રા ફક્ત બ્રાહ્મણોની ના બેની રહેતા આજે સમગ્ર હિન્દુ સમાજની શોભાયાત્રા હોય એવું દ્રશ્ય અહીંયા દેખાઈ રહ્યું છે। અને આ શોભાયાત્રા અહીંયાથી પંચકુટી મહાદેવ અમદાવાદી પોર્ટ જશે અને ત્યાં પણ મહામાં આરતી કરવામાં આવશે। રસ્તામાં વિવિધ સંપ્રદાયના લોકો દ્વારા આનું સન્માન કરવામાં આવશે શોભાયાત્રાનું, અને આ શોભાયાત્રા દ્વારા સંસ્કારી નગરીની સંસ્કારિતા, અસ્મિતા અને ભાઈચારો જળવાઈ રહે એ જ અમારો આશય। આજે આ શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવશે, સાથે જ આજે આપણી વચ્ચે ઉપસ્થિત છે અને સાથે જ આપણને
एक साथ लाइन में जॉइन थी जाए। थैंक यू। આજનો દિવસ એટલે ભગવાન પરશુરામનો જન્મદિવસ, સાથે સાથે અખાત્રીજનો પણ દિવસ। આજનો દિવસ ખૂબ પવિત્ર દિવસ। આજના દિવસે કોઈ પણ વ્યક્તિ પોતાના જીવન માટેનું શુભ કાર્ય કરવાનું હોય તો એમણે પોતે આજે મુહૂર્ત જોવાનું હોતું નથી। આજે આખો દિવસ તેઓ પોતાના જીવનની શુભ શરૂઆત માટે આખા દિવસમાં ગમે ત્યારે કાર્યક્રમ કરી શકતા હોય છે। ભગવાન પરશુરામનો આજે જન્મદિવસ છે ત્યારે બ્રહ્મ સમાજ દ્વારા ગર્ભાવતીના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા ગુજરાત બ્રહ્મ સમાજના અધ્યક્ષ પણ છે અને તેઓની અધ્યક્ષ સ્થાને દર વર્ષે પરશુરામ જયંતિના દિવસે એક બ્રહ્મ સમાજ દ્વારા પરશુરામ યાત્રાનું આયોજન કરવામાં આવે છે। આ યાત્રામાં દર વર્ષે બ્રાહ્મણો ભેગા થાય છે અને તેઓ પોતે ભગવાન પરશુરામના આશીર્વાદ લે છે અને જન્મદિવસ ખૂબ ધાર્મિકતા તરીકે ઉજવે છે। પણ આ વખતની પરશુરામ યાત્રા એટલે હિન્દુત્વ સાથેની જોડાયેલી પરશુરામ યાત્રા છે। આ પરશુરામ યાત્રામાં એકલો બ્રહ્મ સમાજ નહીં પણ તમામ હિન્દુ સંગઠનો પણ જોડાયા છે, સાથે સાથે અનેક સમાજો દ્વારા આજની પરશુરામ યાત્રાનું જોડાઈ અને સ્વાગત કરવામાં આવ્યું છે। સાથે સાથે મુસ્લિમ સમાજે પોતે પણ સ્વાગત કરવા માટેનું દર વર્ષે તેઓ આયોજન કરતા હોય છે અને તેઓ પોતે પણ ભગવાન પરશુરામનું સ્વાગત કરતા હોય છે, બ્રહ્મ સમાજના આગેવાનોનું સ્વાગત કરતા હોય છે। સિંધી સમાજ હોય, કર્ણી સમાજ હોય કે પછી અન્ય સમાજો હોય, ક્ષત્રિય સમાજ, વણિક સમાજ, વૈષ્ણવ સમાજ, દરેક સંગઠનોએ પોતે આજે આ યાત્રાનું સ્વાગત કર્યું છે। ભગવાન પરશુરામના આશીર્વાદ પણ લીધા છે। હું બ્રહ્મ સમાજના આ યાત્રા દરમિયાન જે સંગઠનો જોડાયા છે, જે સંસ્થાઓએ સ્વાગત કર્યું છે, તેમને પણ ખૂબ અભિનંદન આપું છું। અને આજનો દિવસ એ પવિત્ર દિવસ છે, ભગવાન પરશુરામના આશીર્વાદ આપણા બધા પર ઉતરે તેવી પણ ભગવાન પરશુરામને પ્રાર્થના કરું છું। આવો આપણે બધા ભેગા થઈ હિન્દુ રાષ્ટ્રનું નિર્માણ કરીએ। ધન્યવાદ। लोकसभा चुनाव के बाद आईटी विभाग वडोदरा शहर में अचानक से एक्शन में दिखाई दिया। वडोदरा शहर में कल रात को एक बिल्डर के घर और दफ्तर में आईटी विभाग ने सर्च ऑपरेशन किया। चुनाव के बाद अब आईटी विभाग स्वयं ही अपने काम में जुड़ गया है। चुनाव के दौरान धीमी गति से चल रहे काम के बाद अब आईटी विभाग ने ब्लैक मनी और बेनामी संपत्ति रखने वालों पर कड़ा रुख अपनाते हुए नजर आ रही है। कल रात को आईटी विभाग के द्वारा वडोदरा शहर के महेंद्र पटेल बिल्डर प्राइवेट लिमिटेड कंपनी के मालिक के कार्यालय और निवास स्थान पर सर्च ऑपरेशन किया गया। इस मामले में करोड़ों का काला धन और बेनामी संपत्ति बाहर आने की संभावना जताई जा रही है। आईटी विभाग की इस कार्यवाही के बाद से बिल्डर लॉबी में भी डर का माहौल छा गया है। कानन इंटरनेशनल प्राइवेट लिमिटेड ने आज वडोदरा में अपनी तीसरी शाखा की शुरुआत की है। वडोदरा शहर के मांजलपुर तहसील में कानन इंटरनेशनल प्राइवेट लिमिटेड की तीसरी शाखा का आज शुभारंभ किया गया। कानन इंटरनेशनल प्राइवेट लिमिटेड पिछले 22 साल से कनाडा और यूएसए में स्टूडेंट वीजा में बहुत ही विश्वसनीय नाम है। अब तक हजारों छात्रों को कनाडा में स्टडी वीजा पर भेजा है और वहां उन्हें स्थायी होने में भी मददगार हुआ है। कानन इंटरनेशनल प्राइवेट लिमिटेड की रेस्कोस सर्कल और न्यू वीआईपी रोड शाखा के बाद आज शहर में तीसरी शाखा मांजलपुर तहसील में शुरू की गई। मांजलपुर केंद्र के क्लासरूम तथा लाइब्रेरी को आधुनिक सुविधाओं से तैयार किया गया है, जहां IELTS और स्पोकन इंग्लिश भी सिखाया जाएगा। इसके अलावा पर्सनल काउंसिलिंग काउंटर भी बनाया गया है, जहाँ छात्र पर्सनली अपनी सुविधाओं को सुलझा पाएगा।
बेहतरीन फैकल्टी और मैनेजर को नियुक्त किया गया है, जिससे छात्रों को बेहतर सुविधा प्रदान कर पाए। आपको बता दें कि मांजलपुर तहसील में तुलसीधाम चौराहे के पास पिनाकल बिजनेस पार्क की तीसरी मंजिल के 304 और 306 में कानन इंटरनेशनल प्राइवेट लिमिटेड की शाखा शुरू की गई है। कोई स्टूडेंट अमेरिका कैनेडा वाला इंडिया थी पैसा मंगावता नथी अने कैनेडा में तो केवू छे कि बे वर्ष तमे अभ्यास करो पछी 36 महीनानी सरकार ओपन पोस्ट ग्रेजुएट वर्क परमिट आपे छे। ए दरमियान 3 वर्ष की अंदर स्टूडेंट गमे त्यारे 1 वर्ष फील्ड में जॉब करीने परमानेंट रेसिडेंट वीजा फाइल करे छे। हूँ तमने कैनेडा माटे कहूँ ने आखी पृथ्वी पर सौथी मोटो इमिग्रेशन प्रोग्राम स्टूडेंटो माटे कैनेडा चले छे, एटले 15 वर्ष थी कैनेडा दुनिया नो सौथी नंबर 1 डेस्टिनेशन छे। क्या कोर्सेस एना वधारे सारा जो कैनेडा मा बिजनेस मैनेजमेंट हेल्थकेर एटले बायोटेक बायोलॉजी फार्मसी फिजिओथेरापी डेंटिस्ट માઇક્રોબાયોલોજીસ્ટ આ બધા હેલ્થકેર સેગમેન્ટમાં આઈટી બધી જ જાતના એન્જિનિયરો ઓલ ધ ટાઈમ હાઈ ડિમાન્ડમાં છે, મિકેનિકલ સિવિલ ઇન્સ્ટ્રુમેન્ટ બરાબર આ બધા જ લોકો ખૂબ જાય છે। એટલે શિક્ષણનું સ્તર નીચું છે એવું કહી શકો તમે 10-7 ઇન્સ્ટિટ્યુશનનું, કારણ કે એક પુસ્તક્યું જ્ઞાન છે। હવે ધારો કે હું તમને એક ઉદાહરણ આપું, મિકેનિકલ એન્જિનિયરનો પ્રોગ્રામ છે તો એની અંદર 50% લેબ છે અને 65% પુસ્તકીય જ્ઞાન હોવું જોઈએ, એની જગ્યાએ આપણે જે 95% ખાલી પુસ્તકીય જ્ઞાન છે અને લેબ તો ખબર જ નથી, અને એ જ નથી ખબર બેરિંગ સાને કહેવાય, બોઇલર સાને કહેવાય, વેલ્ડિંગ મશીન કહેવાય, લેથ મશીન કહેવાય, સીએનસી કટર કહેવાય, મિકેનિકલ એન્જિનિયરિંગનો ડિપાર્ટમેન્ટ મશીન શોપ ફ્લોર શું કેવું હોય એને જોયું જ નથી, એને ખાલી ડિગ્રી મળી છે બરાબર છે। આ જ વસ્તુ અમેરિકાના કેનેડાનું એજ્યુકેશન બ્રિજ કરે છે, એને વર્કફોર્સમાં લઈ જાય એ રીતનું એજ્યુકેશન એવું આપે છે। રેડી હવે મનીષભાઈ, આપણું આ કેટલામું સેન્ટર છે વડોદરામાં, આ ત્રીજું છે, ટોટલ કેટલા છે અને અત્યાર સુધી આપણે કેટલા સ્ટુડન્ટ એપિયર થઈ ચૂક્યા છે? તો કાનન ઇન્ટરનેશનલ પ્રાઇવેટ લિમિટેડ એક 23 વર્ષ જૂની સંસ્થા છે। આ બરોડામાં માંજલપુર પિનેકલ બિઝનેસ સેન્ટરમાં અમે જે આજે ઓફિસનું ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ ત્રીજું સેન્ટર છે। આ સેન્ટરમાં 3 ફૂલફ્લેજ ક્લાસ, 500-600 સ્ટુડન્ટ ભણી શકે, IELTS સ્પોકન ઇંગ્લિશ કાનન પ્રેપ પૂરી વ્યવસ્થા છે અહીંયા, સારા ફેકલ્ટીઓ અમારા સિનિયર મેનેજરો અહીંયા વીકમાં 3 દિવસ આવશે, અહીંયા તો ફૂલ ટાઈમ સ્ટાફ છે જ, અને બધી જ બનતી અમેરિકા કેનેડાના સ્ટુડન્ટ વિઝા વિઝિટર વિઝા બધાનું જ ફૂલ ફ્લેજ માર્ગદર્શન અહીંયા મળી રહે એની પૂરી વ્યવસ્થા અમે અહીંયા નવા સેન્ટરમાં કરી છે। સ્ટુડન્ટમાં ક્રેઝ દિવસે વધતો જાય છે, એના બે ત્રણ કારણો છે કે આપણે 45 વર્ષથી લોકો અમેરિકા કેનેડા જાય છે, તમે જુઓ તો સારા સારા એરિયામાં દર 10-3-4 ઘરમાં એક લોકો અમેરિકા કેનેડા છે, એટલે જ્યારેથી આપણા સ્ટુડન્ટો સમજતા થાય છે ધોરણ 10માં કે 11માં આવે છે ત્યારથી જ એમને ખબર પડી જાય છે કે અહીંયા મને ત્યાં કેટલો ડિફરન્સ છે, ત્યાંનું એજ્યુકેશનની ક્વોલિટી કેવી છે, ઇન્સ્ટિટ્યુશનો કેવી છે, સેલરીના રેન્જ કેટલા છે, એમ્પ્લોયમેન્ટ કેટલું છે, ઇકોસિસ્ટમ કેવી જોરદાર ત્યાં ડેવલપ છે, એટલે જ તો લોકો 45 વર્ષથી એક ધારા જાજા કરે છે બરાબર। એટલે સ્ટુડન્ટો ખૂબ માહિતગાર છે, એમને ખાલી પરફેક્ટવાળી ગાઈડલાઇન્સ નીતિ નિયમથી જાય, મા બાપના પૈસા બગડે નહીં, ખોટી કોલેજો પસંદ ના થાય, વિઝા રિફ્યુઝ ના થાય, અને અમે અહીં કેવું કરીએ છીએ બધી જ સર્વિસો આપીએ છીએ સ્ટુડન્ટને, સ્ટુડન્ટને જ્યારે આવે ત્યારે સારામાં સારું કોચિંગ, એના IELTSના બેન્ડ આવે, પછી એને સારી ગવર્મેન્ટ કોલેજોમાં એડમિશન મેળવે। અમે કાનનનું એક ફોકસ રહ્યું છે કે ઓછામાં ઓછા ખર્ચમાં તમે કેવી રીતે અમેરિકા કેનેડામાં વધુ ઉચ્ચ અભ્યાસ માટે જઈ શકો, અમે લોકો કેવું વિચારીને સ્ટુડન્ટને ગાઈડ કરીએ છીએ, અમે બહુ બધું રિસર્ચ કર્યું છે 23 વર્ષથી, અમે એવું ગાઈડ કરીએ છીએ કે ઓછામાં ઓછા ખર્ચમાં જાય, ગવર્મેન્ટ ઇન્સ્ટિટ્યુશનોમાં જાય, તેને સ્કોલરશીપ મળે, ભણતા 20 કલાક કામ કરે, વેકેશનમાં ફૂલ ટાઈમ કામ કરે, તો બીજા વર્ષનો એ બધો ખર્ચો પોતાની રીતે કાઢી શકે, પહેલા વર્ષનું એક મિનિમમ બજેટ। તમને વાત કરું તો એક ઇન્ટેકમાં બરોડા ઓફિસથી અમારી મેઇન ઓફિસથી 250-300 સ્ટુડન્ટ જાય છે, તો તમે ગણી તો 500-700 સ્ટુડન્ટ એક ઇન્ટેકમાં, એટલે એક વર્ષના 2000 વિદ્યાર્થીઓ એક મારા અંદાજ મુજબ કેનેડાની એકલાની વાત કરું તો 12000 ટાઈપના કોર્સ છે, 12000 કોર્સો અવેલેબલ છે કેનેડામાં બરોબર છે, એમાંથી સ્ટુડન્ટ કેવી રીતના સ્ટુડન્ટોએ જવું જોઈએ,
તો કે ભાઈ એન્જિનિયરિંગ વાળા જવું જોઈએ. ધોરણ બાર પછીના સ્ટુડન્ટો સૌથી સારામાં સારું ડિસિઝન કહેવાય કે જે વાલીઓ ધોરણ બાર પછી છોકરાઓને ઉચ્ચ અભ્યાસ માટે કેનેડા મોકલે છે એને બેસ્ટમાં બેસ્ટ. કારણ કે અમે લોકો કેવું કરીએ છીએ, એ જેટલા બી સ્ટુડન્ટો જે પણ કોલેજ કે જે પણ પ્રોગ્રામમાં જતો હોય એ બધાને ગ્રુપ બનાવી આપીએ છીએ. તમને ખબર હોય તો હમણાં છેલ્લે અમે તાજમાં પ્રેસ કોન્ફરન્સ કરી, એની જ હતી કે બધા વાલીઓ અને એમના વિદ્યાર્થીઓ એકબીજાને મળે. વડોદરા શહેર કે માંજરપુર તહેસીલ મેં સ્થિત આત્મીય ધામ મેં દો દિવસીય આત્મીય બાલ શિબિર કા આયોજન કિયા ગયા. બચ્ચો કી છુટ્ટીઓ કા સદુપયોગ હો ઓર ઉનમે સંસ્કારો કા સિંચર કરને કે ઇરાદે સે દો દિવસીય આત્મીય બાલ શિબિર કા આયોજન યોગી ડિવાઇન સોસાયટી હરિધામ સોખડા મેં કિયા ગયા હૈ. ઇસ શિબિર મેં 1100 જિતને બચ્ચો ને હિસ્સા લિયા હૈ ઓર આલસ ઓર પ્રમોદ છોડકર માતા પિતા કી સેવા કરને કી પ્રેરણા તથા કુસંગત ઓર વ્યસન છોડકર જીવન મેં રાષ્ટ્રભક્તિ ગુરુભક્તિ ઓર પ્રભુભક્તિ કે ગુણ પ્રદાન કરને કે પ્રયાસ ઇસ શિબિર મેં હોતે હૈ. સાથ હી બચ્ચો કે લિયે વિવિધ પ્રેરણાત્મક ખેલો કા ભી આયોજન યહાં પર કિયા જાતા હૈ. આત્મીય ધામ બાજલપુર વડોદરા સ્થિત તારીખ 6 અને 7 બે દિવસ આત્મીય બાળ શિબિર ચાલી રહી છે. પ્રગટ ગુરુ હરિ હરિપ્રસાદ સ્વામીજીની પ્રેરણા અને આશીષથી યોગી ડિવાઇન સોસાયટી હરિરામ સોખડા દ્વારા બાળકોને સરસ મજાના સંસ્કાર મળે, બાળક આવતીકાલનો શ્રદ્ધાવાન શીલવાન ચારિત્ર્યવાન વિવેકી અને આત્મીયતાથી સભર બને, સાચા અર્થમાં મા બાપની અને વડીલોની સેવા કરે, સાચા અર્થમાં એના અંતરને વિશે રાષ્ટ્રભક્તિના સંસ્કાર રેડાય, આવતીકાલના ભારતને મજબૂતતાનો પાયો આપવા માટે ગુરુ હરિ સ્વામીશ્રીએ આ આત્મીય બાળ સંસ્કાર દ્વારા આ આયોજન આપેલું છે. અહીંયાના પૂજ્ય સુચેતન સ્વામીજી, પ્રાણેશ સ્વામીજી, ધીરુભાઈ અને સૌ વડીલો ખૂબ જ સતત આ શિબિરને સંપૂર્ણપણે સફળ બનાવવામાં જહેમત ઉઠાવી રહ્યા છે. સાથે સાથે બાળકોને પણ ખૂબ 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 ધન્યવાદ છે. નાના નાના બાળકો છે પણ એમનામાં જે ટેલેન્ટ છે અને એ ટેલેન્ટ બહાર આવે એના માટે વક્તૃત્વ સ્પર્ધા, કીર્તન સ્પર્ધા, રમતગમતની પણ અનેક સ્પર્ધાઓ અને અનેક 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 એવી વિવિધ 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 કોમ્પિટેટિવ સ્પર્ધાઓ દ્વારા બાળકોના ટેલેન્ટને ઓળખવામાં આવે છે. તે બાળકો સારી રીતે અભ્યાસ કરી શકે, અભ્યાસમાં તેની એકાગ્રતા રહે, બાળકને સારો સંગ મળે, સાચા અર્થમાં એ બાળક આવતીકાલનો એક સરસ મજાનો વિશ્વનો શ્રેષ્ઠ ભારતીય નાગરિક બની શકે તેવા કુક હેતુથી આ શિબિરનું આયોજન છે. આપ સૌ અહીં આવ્યા તે બદલ ખૂબ ખૂબ આભાર. જય શ્રી સ્વામિનારાયણ. દાસના દાસ. અમે બાળ શિબિરમાં નવું નવું શીખવા આવ્યા છે, અમે દાસના દાસ બનવા આવ્યા છે, અમે ગુરુ હરિ સ્વામી દાદાના ભૂલકા બનવા આવ્યા છે, અમે અમારા બેન સંતને મિત્ર બનાવવા આવ્યા છે અને એમના પાસેથી નવું નવું શીખવા આવ્યા છે, પ્રસંગ શીખવા આવ્યા છે અને એમના પાસેથી શીખીશું કે અમે હવે કોઈનું જોઈએ નહીં અને પોતાની કરીશું અને અમારો ધ્યેય નક્કી કરીશું. જય સ્વામી. હરિધામ સોખડા સંચાલિત વડોદરા સ્થિત આત્મીયધામ માજલપુરની અંદર 1100 બાળકોની બાળ શિબિરનું આયોજન કરવામાં આવેલું છે અને આ બાળ શિબિરની અંદર આજે સવારના પહોરમાં 1100 બાળકો બાલિકાઓ સાથે સમૂહ પૂજાનો ભાગ લીધો છે. ખૂબ જ ઉત્સાહનો ઉમંગથી બધા બાળકો સંતોની સાથે વડીલોની સાથે ઓતપ્રોત થઈ અને પોતાના જીવનને સંસ્કારીને સુસંગીત બનાવવા માટે બધા બાળકો ઉત્સાહથી આ બાળ શિબિરમાં ભાગ લઈ રહ્યા છે. વડોદરા મહાનગરપાલિકા કે ડિમોલિશન કી ટીમને કલ મંગલ બજાર સમેત કે કઈ ઇલાકો સે અવરોધકતા હટાઈ થી જિસકે તહેત વડોદરા શહેર મેં મંગલ બજાર જૈસે ઇલાકો મેં રાસ્તે પર ઠેલા લગાતે લોગોને ઇસકા વિરોધ કિયા થા. વડોદરા મહાનગરપાલિકા કે ડિમોલિશન કી ટીમ અચાનક સે કલેક્શન મેં દિખાઈ દી ઓર રાસ્તે મેં અવરોધકતા કરતે સભી કો હટા દિયા ગયા ઓર રાસ્તે કો સાફ કિયા ગયા. લેકિન ઇન સબકા સડક પર રોજગાર કે લીએ હફતે મેં એક બાર બેઠતે છોટે વ્યાપારીઓને વિરોધ કિયા હૈ. યહ લોગ હફતે મેં એક હી બાર સડક પર ચીઝે બિછા કર રોજી રોટી કમાતે હૈ. ઇન લોગો સે કુછ કર્મચારી આકર 100 રૂપિયે કા ચલાન કાટ કર ઉન્હે બેઠને કી પરમિશન દેતે હૈ તો ફિર SEC વિભાગ કે અધિકારી અચાનક આકર ઇન્હે રાસ્તે સે હટા દેતે હૈ. અબ ઇન ગરીબ લાચાર લોગોને ચલાન કી રસીદ દિખા કર ખુદ કે લીએ ન્યાય માંગા હૈ ઓર પાલિકા કી ઇસ તરહ કી કાર્યવાહી કા વિરોધ કિયા હૈ.
સાહેબ, અમે જૂના કપડા લઈને 8 દિવસે એકવાર બજાર લગાવે તો અભી પથારા પાથરવા નથી દેતા. આ ત્રણ ભાઈ આવે છે તો આ પાવતી આપે છે કે તમારે કાયમનું બેસવાનું? આ કેટલા રૂપિયાની પાવતી આપે? 100 રૂપિયાની પાવતી છે. તો શું કહે છે લોકો કે 8 દિવસ તમે બેસો છો તો કે તમારે મહિને આ પાવતી ફાળવાની? કે ક્યાંથી આવે છે લોકો એ બતાવો. એ ખબર નહીં બતાવીને કે ઓપરેશન વાળા છે અમે. પાવતી એમ કહે છે. અક્ષય તૃતીયા યાની કે અખાતીજા કે શુભ અવસર પર આજ વડોદરા શહેર જિલ્લે મેં સોના બજાર મેં કાફી ભીડ દિખાઈ થી. આજ અક્ષય તૃતીયા હૈ. અક્ષય કા અર્થ હૈ જિસકા કભી ક્ષય ના હો અથવા જો સ્થાયી રહે. ભગવાન પરશુરામ કે ગિનતી ચિરંજીવી મહાત્માઓ મેં કી જાતી હૈ. અક્ષય તૃતીયા તિથિ કો અખાતીજ કે નામ સે ભી હમ જાનતે હૈ. ઇસી દિન ચારો ધામો મેં સે એક ભગવાન શ્રી બદ્રીનારાયણ કે પટ ખુલતે હૈ. અક્ષય તૃતીયા કે દિન સોને ચાંદી કે ગહેનો કી ખરીદી કો ઉત્તમ માના જાતા હૈ. આજ ઇસ શુભ અવસર પર લોગ સ્વર્ણ પાત્ર કી ભી ખરીદી કરતે હૈ. આજ વડોદરા શહેર જિલ્લે મેં ભી સોના ચાંદી કે ગહેનો કી દુકાનો મેં સુબહ સે હી કાફી લોગો કી ભીડ દિખાઈ દી થી. આજે અખાત્રીજનો દિવસ છે જે સોના ચાંદી ખરીદી માટે ખૂબ જ શુભ ગણાતો હોય છે. એટલે આજે ઘરાગીને બહુ સારું રહે તમારે કે આજના દિવસે તમે અગર ખરીદી કરો તો તમારે બહુ સારું ગણાય છે. ભાવ તો આજે ઓછો જ છે. એટલે 2 મહિનાથી અત્યારે જે કોન્સ્ટન્ટ રેટ છે એના કરતાં ઓછો જ છે અત્યારે. એટલે એના પ્રમાણે બી ઘરાગી સારી રહેશે આજે. આજ ભગવાન પરશુરામ કે જન્મ જયંતિ યાની કે અક્ષય તૃતીયા કે પાવન અવસર પર સોમનાથ ત્રિવેણી સંગમ કે તટ પર મહાપૂજા ઓર યજ્ઞ કા આયોજન કિયા ગયા થા. ભગવાન પરશુરામ ને જહા પ્રભાસ તીર્થ મેં તપસ્યા કી થી વહી આજ ઉનકી જન્મ જયંતિ કે મોકે પર પૌરાણિક મંદિર મેં મહાપૂજા ઓર યજ્ઞ કા આયોજન કિયા ગયા થા જિસમેં સોમનાથ ટ્રસ્ટ કે ઓર સ્થાનિક બ્રહ્મ સમાજ કે લોગ બડી માત્રા મેં શામિલ હુએ થે. શાસ્ત્રો મેં ભી વિષ્ણુ અવતાર ભગવાન પરશુરામ કી ઉપાસના કો શ્રેષ્ઠ માના ગયા હૈ ક્યુંકી ભગવાન પરશુરામ કા ચરિત્ર તપ સંયમ શક્તિ પરાક્રમ કર્તવ્ય સેવા ઓર પરોપકાર કા આદર્શ પ્રતીક હૈ. આજ કે દિન ભગવાન પરશુરામ કી વિશેષ પૂજા અર્ચના સે માનસિક સંતાપ ઓર પરેશાનીઓ કા અંત હોતા હૈ ઓર વ્યક્તિ કી માનસિક શક્તિ ઓર બલ મજબૂત હોતે હૈ. એટલે તો મારું નામ તો સિવિલ માં કરી ગયો ને, મારો સિવિલ રિપોર્ટ હે તમને મે. ગીર કે લોકપ્રિય કેસર આમ કી આજ સે ગુજરાત કે બાજારો મેં એન્ટ્રી હોગી. તલાલા કે આમ બાજાર મેં કેસર આમ કી નિલામી શરૂ હો ચુકી હૈ. આમ રસિયાઓ કે લીએ ખુશખબર ગીર સે મિલ રહી હૈ. ફલો કે રાજા કહેલાતા આમ ને આજ સે રાજ્ય કે બાજારો મેં એન્ટ્રી કી હૈ. તલાલા કે આમ બાજાર મેં આજ સે કેસર આમ કી નિલામી શરૂ હુઈ હૈ. બતાયા જા રહા હૈ કે ઇસ બાર આમ કે રસિકો કો આમ ખાને કે લીએ કુછ જ્યાદા પૈસે ખર્ચ કરને હોંગે. પહેલે હી દિન 10 કિલો આમ કી 300 થી 700 રૂપિયે તક કી બોલી લગાઈ ગઈ. 10,000 બોક્સ કેસર આમ કી નિલામી કે લીએ લાએ ગયે હૈ. ઇસ સાલ કરીબ 8 લાખ બોક્સ આમ કી નિલામી કા અંદાજા લગાયા જા રહા હૈ. તલાલા આમ બાજાર મેં આમ કી નિલામી સે આમ કે રસિક ઓર વ્યાપારીઓ મેં કાફી ખુશી કા માહોલ હૈ. લેકિન આમ પકાતે કિસાનો મેં નિરાશા દિખાઈ પડ રહી હૈ. કિસાનો કે મુતાબિક ઇસ બાર બદલતે મોસમ કી વજહ સે આમ કા ઉતના ઉત્પાદન નહીં હો પાયા હૈ જિતના હોતા આયા હૈ. સાથે કિસાનો ને આમ કે દામ કો લેકર ભી નારાજગી જાહેર કી હૈ. ભાવ
કેટલો ભાવ હોય તો 500 રૂપિયા હોવો જ જોઈએ ભાવ. હવે કેરી કેમ ઓછી થઈ છે, શું કારણ? હવામાન નહીં સાહેબ, ઠંડી નહીં સાહેબ, પેલો આવરણ થયો બરોબર, એના અમે આવરણ નહીં સાહેબ, ઠંડી પડી, ઠંડીમાં બધું ભરી ગયો. અત્યારે જે જોઈએ અત્યારે જે કેરી છે એને પાણી નહીં થયું છે. ઉત્પાદન માત્ર ઘટીને 25% જેવું જ છે. ગ્લોબલ વોર્મિંગ ને કારણે આ હવામાનના હિસાબે આ વાતાવરણ ઉભું છે. તાલાળા માર્કેટિંગ યાર્ડમાં તમને શુભ પ્રારંભ થયો છે. કેરી આજે 15,000 થી 16,000 બોક્સની આજ કમસેકમ આવક થઈ છે. કેરીની પોઝિશન આજની તારીખમાં 200 રૂપિયાથી લઈ અને 700 રૂપિયા સુધીના બોક્સ આજની તારીખમાં વેચાણા છે. અને મારી ધારણા પ્રમાણે આ વર્ષમાં કેરીની પોઝિશન આજ રહેશે, આનાથી નીચી પોઝિશન નહીં. કેરી કદાચ મારા અંદાજથી તમને 7 થી 7.5 લાખ બોક્સ આ યાર્ડમાં થશે. એમ જ્યાં વર્ષ કરતા 50,000 બોક્સ આવશે. ઓછા બાજુ સરેરાશ ભાવ તમને કહું 350 રૂપિયા થી લઈ અને કદાચ 700 રૂપિયા ના બોક્સ વેચાય મારી ધારણા. કેરીનો પાક ઓછો હોવાને લીધે મારા મત પ્રમાણે 450 થી વધારે બોક્સની કિંમત રહેવાની છે. ખેડૂતોને યાર્ડમાં સુવિધા મળી રહે તે માટે ઠંડા પાણીની વ્યવસ્થા કરી છે, ચા પાણીની વ્યવસ્થા કરી છે, ટાઈમ ટુ ટાઈમ સીસીટીવી કેમેરાથી યાર્ડને સજ્જ કરવામાં આવ્યું છે. ખેડૂતોને પરેશાની ન થાય એના માટે બપોરનો સમય હોય તો પૂરી શાકની વ્યવસ્થા કરવામાં આવી છે. માર્કેટિંગ યાર્ડ એના ડિરેક્ટરશ્રીઓ અને પદાધિકારીશ્રીઓ દ્વારા ખેડૂતોને આ સમયગાળા દરમિયાન એમનું ધ્યાન રાખવાના પણ માર્કેટિંગ યાર્ડ દ્વારા પ્રયત્નો કરવામાં આવ્યા છે. इसी के साथ ICB न्यूज में आज इतना ही. कल फिर से मुलाकात होगी कुछ नई खबरों के साथ. जय हिंद.